नमस्कार, हूँ सुजन दवे। स्वदेश नी अंदर स्वायत्त संस्थाओं ऊपर कब्जों के नियंत्रण राखू एनएच गुड गवर्नर्स कहवाय छे। स्वदेश ना लाल किल्ला ऊपर थी भाषण आपीने महिला ना सम्मान नी वातो थाय ने महिला नु जरे अपमान थाय त्यारे आपणे मुख प्रेक्षक बनीने बेसी रहीए, शू एने एक सारो शासक कहवाय छे। हूँ मुद्दो एटला माटे उठावी रह्यो छुं कि सुप्रीम कोर्टे देश ना चूंटणी पंच नी गंभीर आलोचना करी ए पछी हवे देश ना महिला आयोग ऊपर पण आंगळी चिंधाई रही छे। आखो मामलो छे बाबा रामदेव नो। बाबा रामदेवे पोताना प्रचार भाषण दरमियान एक विवादास्पद टिप्पणी करी हती। रामदेव नु कहेवुं छे, माफ करजो आ देश नी तमाम महिलाओं नु रामदेव नु निवेदन आपता पहेला हुं नतमस्तक माफी मांगू छुं, केम के रामदेव जे शब्दो उच्चारे छे कदाच मारा संस्कार ए मने बोलवानी अनुमति आपता नथी, परंतु आप सौ आ मामला थी वाकेफ थाओ ए माटे हुं कही रह्यो छुं। रामदेवे जे निवेदन आप्यु छे मुजब के महिलाओं सलवार कमीज में बहु सारी लगे, साड़ी में तो वधु सारी लगे, मारा जीवा सन्यासी एटले के रामदेव कही रहा है कि मारा जीवा सन्यासी नी जेम महिलाओं कई न पहेरे तो पण वधु सुंदर लगे। आ रामदेव नु निवेदन छे, यूट्यूब नी गैलरी में जईने रामदेव ना निवेदन ने वारंवार जुओ, ए लाइन ने खास जुओ, फास्ट फॉरवर्ड करीने जुओ, रिवाइंड करीने जुओ कि रामदेव जयरे एक महिला कई ज नहीं पहेरती तरह के सुंदर लगे ये वक्य बोलता हो तरह एमनी बॉडी लैंग्वेज केवी हो। रामदेव नु आ निवेदन आता सोशियल मीडिया में आ अंगे घनी टिप्पणी थी थी, रामदेव नी आलोचना थी थी। ए बात अलग थी कि नतमस्तक रहनारी गोदी मीडिया अने सरकार अने शासक नी सामे हमेशा पालतू कूतरा नी जेम रहनारी मीडियाए आ मुद्दा ने उछाळ्यो न हतो, आ मुद्दा ने प्राधान्य आप्यु न हतु, परंतु सोशियल मीडिया ना सतर्क ना युवकोए आ मुद्दा ने एटलो बधो जगाव्यो के जेने लईने रामदेवे माफी मांगी लीधी छे। रामदेवे कीधुं छे के मारो इरादो कोई पण महिलानुं अपमान करवानो न हतो, पण वात अहींयाथी अटकती नथी। गत दिवसोनी अंदर सुप्रीम कोर्टे चूंटणी पंचनी गंभीर आलोचना करीने कीधुं हतुं के चूंटणी पंच शुं प्रधानमंत्रीनी सामे फरियाद आवे तो पगला भरवा माटे सक्षम छे के नहीं, अमारे टी एंड सेसान जेवा चूंटणी अधिकारीनी जरूर छे, सरकारनी हामा हा मिलावता अधिकारीनी नहीं। चूंटणी पंचनी सामे ज्यारे आलोचना थई रही थी त्यारे हवे रामदेवना निवेदनने लईने देशनी महिला आयोग सामे पण आंगळीओ चिंधाई रही छे, કેમ કે રામદેવનું આ નિવેદન આવ્યા પછી મહિલા આયોગે આ અંગે કોઈ પણ પગલાં ભર્યા નથી કે રામદેવને નોટિસ આપી નથી। છેલ્લા 15 દિવસમાં જે ઘટનાઓ બની છે એને ઇન્ટરનેટ દ્વારા સર્ફિંગ કરશો તો તમને ખબર પડશે કે આમ આદમી પાર્ટીમાં મુખ્ય ચહેરો ગણાતા ગુજરાતના ગોપાલ ઇટાલિયાએ 6-7-8 વર્ષ જૂનો એક વિડીયો બનાવ્યો હતો, એ વિડીયો વાયરલ થયો હતો, જે વિડીયોની અંદર દેશના લોકલાડીલા પ્રધાનમંત્રી અને તેમની પૂજનીય માતા વિશે ગોપાલ આપત્તિજનક વિધાનો આપી રહ્યા છે। 6-7 વર્ષ જૂના વિડીયોને લઈને મહિલા આયોગે ગોપાલ ઇટાલિયાને નોટિસ આપી હતી અને છેક નોટિસનો જવાબ આપવા માટે ઇટાલિયાને દિલ્હી જવું પડ્યું હતું। રામદેવનું નિવેદન તો 72 કલાક જૂનું જ છે, પણ મહિલા આયોગ કેમ ચૂપ છે? ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના મીડિયા કન્વીનર યજ્ઞેશ દવેની વાત માનીએ તો યજ્ઞેશ દવે એક સમયે રાજકીય વિશ્લેષક તરીકે ટીવીમાં પોતાનો પક્ષ મૂકવા આવતા હતા। એ પક્ષ દરમિયાન યજ્ઞેશ દવેએ આક્ષેપ કર્યો હતો કે ભારતીય જનતા પાર્ટીની સરકારે રામદેવને 800 કરોડ રૂપિયાની જમીન આપી દીધી છે। આ વાત રામદેવના નિવેદન સાથે અને મહિલા આયોગના મૌન સાથે જોડીને તમારે જોવી જોઈએ કે મહિલા આયોગ કેમ રામદેવને કોઈ નોટિસ આપી નથી રહ્યું। મિત્રો, રામદેવને મહિલા આયોગ નોટિસ આપે ન આપે, પણ એક વાત ચોક્કસ છે કે હજુ તો 3.5 મહિના પહેલા એટલે કે 15 ઓગસ્ટે લાલ કિલ્લા ઉપરથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એ વાત પર ખૂબ ભાર મૂક્યો હતો કે આ દેશની અંદર મહિલાઓનું સન્માન ખૂબ જ જરૂરી છે, મહિલાઓના સન્માન વગર આપણે પ્રગતિ કરી નહીં શકીએ। અને બીજી તરફ મહિલા આયોગ જ્યારે રામદેવ જેવા વ્યક્તિ મહિલાઓનું જાહેર મંચ ઉપરથી અપમાન કરે છે ત્યારે નોટિસ સુદ્ધા નથી આપતી, વાત કહી રહી છે કે પ્રધાનમંત્રીના લાલ કિલ્લાના ભાષણ માત્ર ભાષણ છે, એને કોઈ ગંભીરતાથી લેતું નથી, અને જો લેવામાં આવે છે તો મહિલા આયોગે હજુ સુધી રામદેવને નોટિસ કેમ નથી આપી। મિત્રો, એક વાત માની લેજો કે આ દેશની જે સ્વાયત્ત સંસ્થાઓ છે જેમાં ચૂંટણી પંચ, મહિલા આયોગ, સીબીઆઈ, ઈડી, ઇન્કમટેક્સ, ફેરા, આ બધી સ્વાયત્ત સંસ્થાઓ દેશનું અને ખાસ કરીને લોકશાહીનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે બનાવવામાં આવી છે,
શાસક કોઈ પણ હોય પણ જ્યારે પણ સ્વાયત્ત સંસ્થા ઉપર નિયંત્રણ અથવા પોતાનો અંકુશ આવી જાય છે ત્યારે એક વસ્તુ ખાસ તમારે યાદ રાખવાની જરૂર છે કે સ્વાયત્ત સંસ્થા ઉપર આવેલો અંકુશ આપણને ગુલામી તરફ લઈ જાય છે। મતદાન કરવા માટે જેટલી સતર્કતા રાખવી આપણા માટે જરૂરી છે એટલું સ્વાયત્ત સંસ્થાઓ નિયંત્રણ મુક્ત થાય એ જોવું પણ આપણી જરૂરી છે। આશા રાખું કે સમગ્ર દેશની મહિલાઓને નિવસ્ત્ર વધારે જોવી ગમે છે એવું કહેનારા રામદેવની સામે મહિલા આયોગ એક નક્કર પગલા ભરી અને એક ઉદાહરણ પૂરું પાડ્યું અને દેશની તમામ મહિલાઓનું સન્માન જાળવશે। નમસ્કાર।